અરવલ્લી જિલ્લામાં રહેતા 100 વર્ષની ઉંમર ધરાવતા પ્રેમજીભાઈ પટેલ, કે જેમને આખું ગામ અડીખમ દાદા તરીકે ઓળખે છે. ધનસુરા ગામમાં તમે પ્રેમજી દાદાનું નામ આપો એટલે કોઈ પણ વ્યક્તિ તમને તેમના ઘર સુધી મૂકી જાય. ગામમાં દાદા આવી જ લોકપ્રિયતા ધરાવે છે. આ છે અડીખમ પ્રેમજી દાદા, અને આવો જાણીએ તેમના સંઘર્ષશીલ 100 વર્ષનો ઇતિહાસ. ગોપી પટેલ વાવ ઠરાથી એ આવેલા ધનસુરામાં. ધનભાઈ રબારનો ડેરો હતો, તે એના વઠે આ ગોપી પટેલ રહ્યા, અને એમના છોકરા પછી વિસ્તાર થયો એમ ધનસુરા નામ પાડ્યું. 1935માં હાઈસ્કૂલ ચાલુ થઈ 36માં હું દાખલ થયો. 4 ચોપડીઓ ત્યાં ભણ્યો, અને 5મી ચોપડી મોડાસા ચાલતી હતી, હું જઈ શક્યો નહીં, એટલે અમે બંધ કરી દીધું ભણવાનું. અમે ખેતીમાં પછી પડી ગયા. પછી અમે મકઈ બાજરી ને ઘઉંનો ખેતી કરેલી, એમાં અમે ઘઉં પકવીએ અને થોડા વેચીએ, ઘેર બીજું પછી મને અનાજ ઘેર રાખીએ ખાવા માટે, એ રીતે અમે ચલાવ્યું. બરથી ચલાવવાનો કૂવો ચલાવવાનો, પાણી નીકળે એક માણસ પાણી વારે, એક હાક બે જણા જોઈએ એમાં, અને અમે ઘઉં પકવતા. ઘઉં અમારો મુખ્ય ખોરાક. પ્રેમજી દાદાએ અંગ્રેજોના શાસન સમયનો વિદ્રોહ પણ જોયો છે, અને ત્યારબાદ થયેલા સામાજિક સુધારામાં ભાગ પણ ભજવ્યો છે, અને તેમાં તેમણે પણ સમાજમાં સામાજિક સુધારા કરેલા છે. એક માણસ એને એક ફૂટર નહીં, એના માટે મોટો મોટો લઈને ચાલતો આવે, બધો ગમે એટલા માઇલ હોય જવાનું તો એ ચાલતો આવતો હતો, એટલે એના માટે અમે એક રિવાજને એ રીતે કર્યું કે એ ઘોડો આપણે તો આપણે એનો તોબાનો લઈએ. તોબું એ આપણા માટે બહુ શુભ નિશાની છે. તોબું બીજું ધાતું નહીં, તોબું જોઈએ, એટલે તોબાનો ઘોડો અમે એ માટીના ઘોડાના બદલામાં અમે લાવેલા. 4 જણા લાવેલા, અને બીજા 4 જણા હતા એ તો ના લઈ શક્યા. અમે 4 જણા પહેલાં મક્કમ થઈને પહેલો રિવાજ એ અમે દાખલ કરેલો. હવે એ ચાલે જ છે, હવે ધાતુના એટલે સ્ટીલના લઈ જાય, ગમે તે માટીના હવે નથી વાપરતા. દાદાએ જે રીતે શિક્ષણ લીધું છે, તે જ રીતે તેમને તેમના બંને દીકરાને પણ સારું શિક્ષણ અપાવી સંસ્કારોનું પણ સિંચન કર્યું છે. તેમના મોટા દીકરા ખેતી કરે છે, અને નાના દીકરા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી નિવૃત્ત થઈને તેઓ પણ હાલ ખેતી કરી રહ્યા છે. આજથી 50 વર્ષ પહેલા આધર 50 વીઘાની ખેતી કરતા હતા, એમાં બિનપિયત જમીનમાં વિજય કપાસ અને અહીં કુવેતર પાન પિયત જમીન 2-3 વીઘા પિયત જમીન હતી, એમાં બાજરીનું ચોમાસું બાજરીનું મુખ્ય વાવેતર, અને બાજરી કપાયા પછી કોષથી મશીનરી નહોતી એટલે કોષથી ઘઉં પકવતા, એ ઘઉંની ખેતી થતી, અને પરછટ અનાજમાં બાજરી જુવાર મુખ્ય. મારા પિતાશ્રીને મારા દાદા એ બંને પોતાની સ્થિતિ કરતાં પણ
શારીરિક માટે ખૂબ ધ્યાન આપ્યું અને એ કોઈ પણ દર્દ થાય તો એનો ઈલાજ તાત્કાલિક કરાવો, સારો ડૉક્ટર પાસે એ પહેલથી મળે. મારા દાદા એટલે કે મારા પિતાશ્રીના પપ્પા એ 1943 મૃત્યુ પામ્યા. એ વખતે પણ જે સામાન્ય બરડા પાછળ ફૂલી નીકળી હતી પણ જે મેજર ઓપરેશન કરવું પડ્યું અને એ વખતે જન્મના ડૉક્ટર કુકના સાનિધ્યમાં આણંદ હોસ્પિટલમાં ઓપરેશન કરે એ વખતે 1943. દાદા ઐતિહાસિક યાદગાર પળોને વાગોળતા કહે છે કે એમાં અમે એક મહિના માટે એ હતી, એમાં આખું ઇન્ડિયા અમે હરેલા અને એમાં સરકારે જે કંઈ કામ કર્યો હતો એ બધો પ્રોજેક્ટ નીકળ્યા, એ બધો અમને બતાવેલું. એ નહેરુના બંગલામાં અમે જઈને બેઠેલા અને એમને ભાષણ આપેલું. ડોડા પોટ, મોટા મોટા ડોડા, મકાઈના ડોડા, મોટા મોટા પોટ નહેરુ ભેટ આપવા માટે લઈ ગયા ઘરેથી. સ્વરાજ મળ્યું એ દિવસે ગામમાં ભડકોરો નીકળેલો. એ વખતે અમે ખેતી કરતા હતા, વરસાદ નહોતો એટલે કોહરી પાણી ખેતી પાવા માટે વખતે વડકોરા હું આદર રહી શક્યો નહોતો. ઉમંગ હતી, સ્વરાજ મળ્યું એ બધું અમારે ખ્યાલ છે. જેમ પ્રેમજી દાદા અડીખમ છે તેમ 100 વર્ષે દાદાનો મેનબા પ્રત્યેનો પ્રેમ પણ અડીખમ છે અને એ જ પ્રેમના છાંયડા હેઠે તેમનો પરિવાર પણ આનંદથી રહે છે. પ્રેમજી દાદા હંમેશા લોકોને વ્યસનથી દૂર રહેવા માટે અને સારું શિક્ષણ લેવા માટે પ્રેરિત કરે છે. તેમના પુત્રો અને પ્રપૌત્રો પણ તેમને કંડારેલી કેળી પર જ ચાલે છે. આ જ રીતે પ્રેમજી દાદા સાદગીભર્યું જીવન જીવી સૌના માટે પ્રેરણાદાયી બન્યા છે. તમે વ્યસન કર્યું નથી એથી અમારું જીવન રોબું છે એ મનુષ્યરૂપ લાગે છે. વ્યસન ના કરતા કોઈ જાતનું ભણવામાં ધ્યાન આપજો.